ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે રવિવારના દિવસે મતદાન થયું હતું. સંજેલી તાલુકાના જુસા ગામમાં પણ મતદાન થયું હતું, જેમાં સરપંચ પદના ઉમેદવારે પોતાની પર્સનલ સિક્યુરિટી લઈને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. સરપંચ 20 બાઉન્સરને લઈને ફરતા નજરે પડતા ચર્ચા જોવા મળી હતી. હરીફ ઉમેદવારને પગલે પર્સનલ સિક્યુરિટી લેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બીજી બાજુ દાહોદ જિલ્લામાં 324 ગ્રામ પંચાયતની અને 3 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન રવિવારના દિવસે યોજાયું હતું. દાહોદ જિલ્લામાં ચૂંટણીમાં સરપંચની બેઠકની સંખ્યા 323 અને વોર્ડના સભ્યોની સંખ્યા 2356 છે, તો મતદાન મથકોની સંખ્યા 980 અને સંવેદનશીલ મતદાન મથકોની સંખ્યા 226 છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રવિવારના દિવસે જોરદાર માહોલ રહ્યો હતો. સવારથી જ તમામ જગ્યાએ મતદાન કરવા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી.